નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપના મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે કપાસમાં ગુલાબી ઈયળનું અસરકારક રીતે નિયંત્રણ કરી અને કઈ રીતે આપણે સારું એવું બમ્પર ઉત્પાદન મેળવી શકીએ છીએ. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોમાં આપણે 5 એવી મહત્વપૂર્ણ દવાના નામ આપીશું જેનાથી અસરકારક રીતે કપાસમાં જે ગુલાબી ઈયળનો ઉપદ્રવ હોય તેનો આપણે ખાત્મો કરી શકીએ છીએ, તેના પર અસરકારક રીતે નિયંત્રણ કરી શકીએ છીએ. તો સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને જોતા પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને આમ જોવા જઈએ તો કપાસના વાવેતરને હવે 80 થી 100 દિવસ જેટલો સમયગાળો થવા આવ્યો છે. તો ખાસ કરીને 80 થી 120 દિવસની અવસ્થા જે કપાસની છે તે ખૂબ મહત્વની અવસ્થા હોય છે, કારણ કે આ સમયગાળા દરમિયાન ફૂલની સંખ્યા પણ વધતી હોય છે અને ઝીંડવા બેસવાની શરૂઆત થતી હોય છે અને ત્યારે જ આ સાથે પણ ગુલાબી ઈયળના એટેકની પણ શરૂઆત થતી હોય છે. આપણે સામાન્ય રીતે જોવા જઈએ તો 2-3 વર્ષ દરમિયાન કપાસમાં ગુલાબી ઈયળનો ઉપદ્રવ પણ જોવા મળતો હતો અને આને કારણે જે ઉત્પાદન હોય તેમાં મોટો કાપ મુકાતો હોય છે. જો કપાસમાં ગુલાબી ઈયળનો વધુ પડતો એટેક આવે તો આ સંજોગોમાં ખાસ કરીને કપાસમાં 50 થી 70% સુધીનો ઘટાડો આવતો હોય છે જે ઉત્પાદન હોય છે તેમાં. અને એમાં પણ ખાસ કરીને પહેલી વીણીનો કપાસ હોય અને આ કપાસમાં ગુલાબી ઈયળનો એટેક આવે તો ખાસ કરીને જે ઉત્પાદન હોય છે તેમાં મોટો કાપ આવતો હોય છે. તો આપણે ખાસ કરીને શરૂઆતની અવસ્થામાં જ કપાસની જે ગુલાબી ઈયળો હોય છે તેનો નાશ કરી અને સારું એવું બમ્પર ઉત્પાદન કઈ રીતે મેળવી શકીએ છીએ. તો મિત્રો, ખાસ કરીને સૌપ્રથમ ધ્યાનમાં રાખવા જેવી બાબત, તો ખાસ કરીને આપણે ભીગા દીઠ 3 ફોરમેન ટ્રેપ લગાડી દેવાની છે. મતલબ કે આ સમયગાળો શરૂ થવા પહેલા જ, એટલે કે 80 દિવસ જેટલો સમયગાળો થવા આવે આ સમયગાળા દરમિયાન જ આપણે ફોરમેન ટ્રેપ છે તે લગાડી દેવાની છે. આને કારણે તમારા કપાસમાં ગુલાબી ઈયળની હાજરી છે કે નહીં તે પણ તમે અચૂકપણે જાણી શકો અને આનું અસરકારક રીતે નિયંત્રણ કરી શકો છો. તો આમ જોવા જઈએ તો ફોરમેન ટ્રેપ છે તે 24 કલાક સીસીટીવી કેમેરા જેવું કામ કરે છે, સતત 24 કલાક સુધી કામ કરતી રહે છે. તો ખાસ કરીને આપણે 5 એવી મહત્વપૂર્ણ દવાના નામ જોઈએ તો પ્રથમ દવાનું નામ ડેનિટોલ ફેનપ્રોફેથિન 10% EC છે. આ દવાનો છંટકાવથી પણ ખૂબ સારું એવું રિઝલ્ટ મેળવી શકો છો અને આ દવાનો છંટકાવ તમારે 25 થી 30 ml પ્રતિ પંપ છંટકાવ કરવાનો છે. અને આ દવા છંટકાવ સમયે ખાસ એવી મહત્વપૂર્ણ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે કે આ દવા છંટકાવ કરવા તમારા હાથ ખુલ્લા હોય, મોઢું ખુલ્લું હોય, કપાળ ખુલ્લું હોય તો આ સ્કીનમાં બળતરા થવાની શક્યતાઓને ધ્યાનમાં લઈ તમારા હાથ કે મોઢું ઢાંકી અને દવાનો છંટકાવ કરવાનો છે, જેથી કરીને તમારા સ્કીન ઉપર કોઈ બળતરા ના થાય અથવા તો તેલ કે વેસેલિન જેવી કોઈ વસ્તુ લગાડી અને દવાનો છંટકાવ કરવાનો છે. તો આ છે પ્રથમ દવાનું નામ. જ્યારે બીજી દવા જોવા જઈએ પ્રોફેક્સ સુપર છે, જેમાં પ્રોફેનોફોસ 40% અને સાયપરમેથ્રિન 4% ભાગ આવે છે. તો આ બીજી મહત્વપૂર્ણ દવા છે જેના છંટકાવથી પણ તમે સારું એવું ઈયળો પર નિયંત્રણ કરી શકો છો. તો મિત્રો, ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત એ છે કે આપણે જ્યારે ફૂલના જે ફૂલ અવસ્થા હોય છે, ફૂલમાં ગુલાબી ઈયળ હોય છે કે એના ઈંડા હોય છે તેના પર આપણે આ દવા છંટકાવ કરવાને કારણે આ ઈંડા કે જે ફૂલમાં રહેલી ઈયળ હોય છે તેનો નાશ કરી શકે છે. પરંતુ જ્યારે તમારું ઝીંડવું થઈ ગયું હોય છે અને ઝીંડવામાં કાણું પાડી અને ઈયર અંદર વહી ગયું હોય છે તો આ ઈયરનો નાશ નથી થતો. મતલબ કે જે ઈયર અંદર વહી ગઈ છે તેનો નાશ તમે કોઈ પણ પ્રકારની કોઈ એવી દવા નથી આવતી કે જેનો નાશ તમે ઝીંડવાની અંદર ઈયર વહી ગયા બાદ કરી શકો છો. એટલે 100% સંપૂર્ણ પરિણામ ઝીંડવાની અંદર ઈયર વહી ગયા બાદ નથી મળતું. માત્ર ફૂલ ઉપર જે ઈંડા હોય કે ઈયર હોય તેના પર છંટકાવ કરવાને કારણે જે ઈંડાની સંખ્યા છે કે જે ઈયળની સંખ્યા ફૂલની અંદર છે તેનો 100% નાશ થાય છે. તો આ છે મહત્વપૂર્ણ જાણકારી. જ્યારે ત્રીજી દવાની વાત કરી ઇમોમેક્ટિક બેન્ઝોએટ 5% SG આવે છે, જેમાં EM1 નામથી ઓળખાય છે. અને આ દવાનો છંટકાવ છે તે તમારે 5 ગ્રામ પ્રતિ પંપ છંટકાવ કરવાનો છે. તો આનું રિઝલ્ટ પણ ખૂબ સારું છે, એનો છંટકાવ પણ કરી અને ઈયળો પર સતત સારું એવું નિયંત્રણ તમે કરી શકો છો. જ્યારે વાત કરીએ ચોથી દવાની સાયપર 25, જેમાં સાયપરમેથ્રિન 25% EC કન્ટેન્ટ આવે છે. અને આ દવાનો છંટકાવ તમારે 25 ml પ્રતિ પંપ કરવાનો છે. તો આ દવાના છંટકાવથી પણ સારું એવું જે ગુલાબી ઈયળ છે તેના પર તમે નિયંત્રણ કરી શકો છો.
અને પાંચમી દવા જૂની અને જાણીતી લગભગ ઘણા ખરા ખેડૂત મિત્રો જાણતા જ હશે, તો તેનું નામ છે ક્લોરોફાયરોફોસ 50% અને સાયપરમેથ્રિન 5%. તો આ દવા આમ જોવા જઈએ તો લગભગ મોટા ભાગના ખેડૂત મિત્રો જાણતા જ હશે અને આનો ઉપયોગ પણ કરતા હશે. તો આ પાંચ એવી મહત્વપૂર્ણ દવાના નામ છે જેના છંટકાવ કરી અને તમે તમારા જે ગુલાબી ઈયળનો એટેક હોય છે તેના પર અસરકારક રીતે નિયંત્રણ કરી શકો છો અને તમારું ઉત્પાદનમાં જે કાપ આવે છે ગુલાબી ઈયળના કારણે તેના જે કાપમાં પણ ઘટાડો કરી અને તમારું સારું ઉત્પાદન પણ મેળવી શકો છો. તો ખાસ મહત્વપૂર્ણ ધ્યાનમાં રાખવા જેવી બાબત એ છે કે 80 દિવસથી 120 દિવસનો સમયગાળો છે. આ સમયગાળા દરમિયાન ખાસ ધ્યાન રાખવું કે તમારી જે કપાસ છે તેમાં ગુલાબી ઈયળનો એટેક શરૂ થયો હોય તો તેનું સતત નિરીક્ષણ કરતા રહેવું, કારણ કે જો તમે આ સમયગાળા દરમિયાન નિરીક્ષણ નહીં કરો તો ગુલાબી ઈયળનો એટેક વધી જશે. તો સંપૂર્ણ રીતે 100% રીતે અસરકારક નિયંત્રણ તમે નહીં કરી શકો અને આને કારણે તમારા ઉત્પાદનમાં મોટો કાપ મૂકવાની પણ શક્યતાઓ રહેલી હોય છે. એટલે ખાસ આ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. એટલે તમારા કપાસમાં હવેનો જે સમયગાળો અત્યારે શરૂ થયો છે તેમાં ખાસ ધ્યાન રાખજો અને સતત નિરીક્ષણ કરતા રહેજો. અને જે આ પાંચ મહત્વપૂર્ણ દવાના નામ આપે છે તેમાંથી કોઈ પણ એવી સારી એવી દવા તમને લાગે તેનો છંટકાવ કરી અને અસરકારક રીતે તમે નિયંત્રણ કરી શકો છો.